ઉદ્ધવ જેવા એક જિજ્ઞાસુ, એક ભગવાનના પરમ ભક્ત જેણે ઉત્કૃષ્ટમ જુહોતી ઇતિ ઉદ્ધવ, જેણે પોતાનું સંપૂર્ણ જેટલું શ્રેષ્ઠ હતું એ ભગવત ચરણોમાં સમર્પિત કરી દીધું છે, એવો સમર્પિત વ્યક્તિ, શરણાગત વ્યક્તિ. કોઈ કહે કે કેવો વ્યક્તિ પ્રશ્ન પૂછે ત્યારે કહેવાની ઈચ્છા થાય સંપૂર્ણ સમર્પિત વ્યક્તિ પ્રશ્ન પૂછે છે. ઉત્કૃષ્ટમ જુહોતી ઇતિ ઉદ્ધવ, એવો ઉદ્ધવ પ્રશ્ન કરે છે કે પરમાત્મા તત્વમ ન સર્વધર્મજ્ઞ ધર્મસ્તદ ભક્તિ લક્ષણ, હે સર્વધર્મના જ્ઞાતા, સર્વધર્મજ્ઞ ભગવાનને કહ્યું આપ બધા ધર્મો જાણો છો એટલે આપને ધર્મ વિશે પૂછું, આપ બધું જ બધા ધર્મના જાણકાર છો. ધર્મસ્તદ ભક્તિ લક્ષણ, મને ભક્તિ પ્રાપ્ત કરાવનારા ધર્મનું વર્ણન કરો, જે ધર્મથી ભગવાનમાં આસક્તિ ઓટોમેટિક થાય, જે ધર્મનું અનુસરણ કરવાથી અમે સરળતાથી એનું પાલન કરી શકીએ, એના માટે પ્રભુ અમને માર્ગ બતાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રશ્નનો, તમારો પ્રશ્ન ધર્મમય છે, કૃષ્ણ કહે છે હું તમને ધર્મનો ઉપદેશ કરું છું. અને જ્યારે પ્રથમ કલ્પનો આરંભ થયો, ભગવાન પ્રથમ કલ્પથી એટલે બ્રહ્મ કલ્પથી આરંભ કરાવે છે, જ્યારે પ્રથમ કલ્પનો આરંભ થયો ત્યારથી લઈને આજ સુધીની ચર્ચાઓમાં સૌથી પહેલા બ્રહ્મયુગ, જેને બ્રહ્મ કલ્પ કહેવાય, અત્યારે જે કલ્પ ચાલે એ શ્વેતવારાહ કલ્પ ચાલે. કલ્પની વિશેષતા છે 63 કોટી. 63 એટલે જોવા જઈએ તો 30 જેટલા કલ્પોની ચર્ચાઓ છે, મત્સ્ય પુરાણમાં છે, વરાહ પુરાણમાં છે. સૌથી પહેલો કલ્પ હતો એ બ્રહ્મ કલ્પ હતો, અને બ્રહ્મ કલ્પ પછી આગળ જતા પાદ્મ કલ્પ આવ્યો, પછી વરાહ કલ્પ આવ્યો, અત્યારે શ્વેત વરાહ કલ્પ આવે, અત્યારે ચાલે છે. આ જે ચર્ચા છે એ ચર્ચા ભગવાન કૃષ્ણ આદૌ કૃતયુગે કહીને કહે છે કે હું જે ચર્ચા કરવા જઈ રહ્યો છે એ સત્યયુગની ચર્ચા કરવા જઈ રહ્યો છે, બ્રહ્મ કલ્પમાં સત્યયુગની ચર્ચા કરવા જઈ રહ્યો છું. ત્યારે એક પણ ધર્મ હતો નહીં, એક પણ વર્ણ ન હતો, અને ત્યારની ચર્ચા કરતા ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવને કહે છે કૃતયુગમ વિદુઃ. આ 17મા અધ્યાયનો 10મો શ્લોક છે, જ્યાંથી આપણે આરંભ કરવા જઈ રહ્યા છે બ્રહ્મચર્યાશ્રમ. આદૌ કૃતયુગે, જ્યારે નૃણામ વર્ણ હંસ ઇતિ સ્મૃતઃ, ત્યારે મનુષ્યનો એક પણ વર્ણ હતો નહીં, એક પણ ધર્મ હતો નહીં, કારણ કે ત્યારે બધા હંસ જેવા હતા. જ્યારે હંસ જેવા થઈ જાય એટલે તો મને એવું લાગે સંન્યાસ ગ્રહણ કરી લે, એક પણ વર્ણ માનો આવે, એક પણ ધર્મ માનો આવે, એટલે એને પરમહંસ કહેવામાં આવે છે. હંસ નહીં, પરમહંસ, જેના કેન્દ્રમાં ઈશ્વર હોય એ બધા હંસ ગતિના જીવ કહેવાય. જેની અંદર ક્ષીર અને વિવેકનું જ્ઞાન છે, ક્ષીર અને નીરનો વિવેક છે. દૂધ અને પાણીને અલગ કરી શકે ગમે એવું તમે એકત્રિત કરી રાખો, તો જલને અને દૂધને જે અલગ કરી અને ફક્ત દૂધનું જ પાન કરે, જે નાશવંત અને શાશ્વત આ બંનેને જાણી શકે, આવો જાણવા વાળો વ્યક્તિ હંસ છે, અને શાશ્વતને સ્વીકારે એનું નામ હંસ છે. હંસની બીજી વ્યાખ્યા છે હંસ સોહમ, સોહમ હંસ, હંસ સોહમ. હંસ એને કહેવાય કે જે સોહમ, તે હું છું, તું હી તું, તું હી તું, તું હી તું. સ અહમ, તે હું છું, તે હું ઈશ્વરથી અલગ જ નથી, આવી વિચારધારણા જેની અંદર છે હંસ છે.
હંસમાં ગાયત્રીનું વાહન છે. મને કોઈએ પ્રશ્ન કર્યો હતો કે ખરેખર શાસ્ત્રોમાં મનાય છે સ્ત્રીઓને ગાયત્રી જપવાની, શાસ્ત્રોમાં મનાય છે કે સતત જે સેવક સેવા કરતો હોય એવા વર્ગને ગાયત્રી જપવાની મનાય છે, તો શાસ્ત્રોમાં ભેદભાવ નથી? સ્ત્રીઓ ગાયત્રી જપી ન શકે, સેવા કરવા વાળો વર્ગ ગાયત્રી જપી ન શકે, આ તો ભેદભાવ કહેવાય. મેં કહ્યું, ગાયત્રી જપવા માટે તમારી ચિત્તની વૃત્તિ સ્થિર હોવી જોઈએ, તમારા શ્વાસોશ્વાસની ગતિ એકદમ સ્થિર હોવી જોઈએ. શ્વાસોશ્વાસની ગતિ સ્થિર ન હોય તો ગાયત્રી મંત્રનો જપ તમારા શરીરમાં જેવા વાઇબ્રેશનો, જેવા તરંગો ઊભા કરવા હોય એવા તરંગો ઊભા ન થઈ શકે અને એની આડઅસર પણ થઈ શકે. સ્ત્રીઓ સતત કામ કરતી હોય, કામ કરવાના કારણે એનો શ્વાસ સ્થિર ન હોય, શ્વાસ સ્થિર હોય ત્યારે ગાયત્રી જપી શકાય. અત્ર પંડિતાઃ સંતિ વિદ્વાંસ સંતિ વિપ્રાઃ સંતિ. બ્રાહ્મણો ગાયત્રીનો જપ કરે એ પૂર્વમાં, સંધ્યા કરે તો સંધ્યામાં સમ્યક ધ્યાયતિ ઇતિ સંધ્યા, સમ્યક સારી રીતે ધ્યાન કરવામાં આવે એને સંધ્યા કહેવાય. સંધ્યામાં ગાયત્રીનો જપ જ છે, પણ એ ગાયત્રીનો જપ કરતા પહેલા તમારા શ્વાસને કેટલા સ્થિર કરવા પડે એના માટેની વ્યવસ્થા છે. સૌથી પ્રથમ ઓમ તત્રાદૌ તિલક ધારણમ, તિલક ધારણ કરવાનું. તિલક ધારણ થઈ જાય પછી શિખાબંધન કરવાનું, શિખાબંધન કરીને આચમન કરવાનું, આચમન કરી અને પૃથ્વીની વંદના કરવાની વિનિયોગ સાથે. પૃથ્વીની વંદના થાય પછી પ્રાણાયામના વિનિયોગ સાથે પ્રાણાયામ કરવાનો, સંકલ્પ કરવાનો, અંબુપ્રાશનનો વિનિયોગ અને અંબુપ્રાશન મારા બધા પાપો દૂર થાય એના માટે જલનું આચમન કરવાનું, હું પવિત્ર થાવ એના માટે માર્જનનો વિનિયોગ અને માર્જનના મંત્રથી પવિત્ર થવાનું, અગમર્ષણથી પાપ પુરુષને બહાર કાઢવાનું, હું પાપ પુરુષથી મુક્ત છું, ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવાના, સૂર્યનારાયણની સામે ઉપસ્થાન કરવાનું, ગાયત્રીનું ધ્યાન ધરવાનું અને ગાયત્રી મંત્રનો જપ કરવાનું. 15 મિનિટ સુધીની આ પ્રક્રિયા ચાલે. 15 મિનિટ સુધીમાં શ્વાસ સ્થિર થઈ જાય અને શ્વાસ સ્થિર થાય ત્યારે આ મંત્રનો જપ કરવો સૌથી શ્રેષ્ઠ છે. જ્યારે જ્યારે શ્વાસની પ્રક્રિયા બરાબર થાય ત્યારે ગાયત્રી મંત્રનો જપ કરવો જોઈએ. જેનો શ્વાસ સ્થિર થઈ ગયો છે ગાયત્રી હંસ ઉપર બેસે, જેનો શ્વાસ સ્થિર થઈ ગયો છે એવા, જેનો શ્વાસ સ્થિર થઈ જાય એનું ચિત્ત પણ સ્થિર થઈ જાય અને જેનું ચિત્ત સ્થિર થઈ જાય એના કેન્દ્રમાં ઈશ્વર જાય.